કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે હું વાત કરવા માંગુ છું કોપીરાઇટ ક્લેમ વિશેની। હા દોસ્તો, જે યુટ્યુબર છે, જે પોતાની ચેનલ બનાવીને બેઠા છે યુટ્યુબ ઉપર, તે લોકો જે પોતાના વિડીયો અપલોડ કરતા હોય છે, ઘણા લોકો એવા હોય છે જે બીજાના વિડીયોને ડાયરેક્ટ અપલોડ કરી દેતા હોય છે પોતાની ચેનલ ઉપર। ઘણા યુટ્યુબર્સ એવા હોય છે જે પોતે મહેનત કરીને વિડીયો બનાવતા હોય છે। તો દોસ્તો, ઘણીવાર એવું થતું હોય છે જ્યારે આપણે કોઈ બીજાનો કોન્ટેન્ટને યુઝ કરીએ છીએ, કોન્ટેન્ટ મતલબ કોઈ પણ પ્રકારની બીજાની ઇમેજ હોય, સોંગ હોય, મ્યુઝિક હોય, કોઈ પણ બીજા વિડીયોમાંથી આપણે કોપી મારીને આપણા વિડીયોમાં મૂકીએ છીએ ત્યારે તેના પર કોપીરાઇટ ક્લેમ આવી શકે છે। દોસ્તો, ઘણી વખત આખા વિડીયોમાં કોપીરાઇટ ક્લેમ હોતો નથી, અમુક પાર્ટ પૂરતો જ કોપીરાઇટ ક્લેમ હોય છે, મતલબ થોડાક સમય પૂરતો જ। માની લો કે વિડીયોની શરૂઆતમાં તમે કોઈ ઇમેજનો યુઝ કર્યો છે, કોઈ સોંગનો યુઝ કર્યો છે અથવા તો કોઈ મ્યુઝિકનો યુઝ કર્યો છે, તો તેમાં કોપીરાઇટ ક્લેમ આવતો હોય છે। બાકીનો વિડીયો કોપીરાઇટ ક્લેમ વગરનો હોય છે, પરંતુ આ કોપીરાઇટ ક્લેમથી ફરક શું પડે છે એ જાણી લો કે જે કોઈ વિડીયોમાં આપણે કોપીરાઇટ ક્લેમ આવે છે તેનો મતલબ એવો થાય છે કે આપણે જે કોઈ વ્યક્તિનો કોન્ટેન્ટને યુઝ કર્યો છે આપણા વિડીયોમાં, તે વ્યક્તિ આપણા વિડીયોની અંદર આપણા વિડીયોમાં જે કોઈ કમાણી થાય છે કે જે કંઈ ઇન્કમ થાય છે તેનો અમુક પાર્ટ તે વ્યક્તિ લઈ લે છે, જે તેનો ઓનર હોય છે તે, અથવા તો પૂરેપૂરી ઇન્કમ પણ તે લઈ શકે છે। મતલબ આપણા ભાગમાં કંઈ પણ આવી શકતું નથી, મતલબ તેના દ્વારા તમે કોઈ પણ ઇન્કમ કમાઈ શકતા નથી તે વિડીયો દ્વારા, તમે જે કોન્ટેન્ટ યુઝ કર્યો હોય છે બીજાનો તે વિડીયોમાં। તો આપણે તેને રિમૂવ જો કરી દઈએ, તેને જો કાઢી નાખીએ તેટલા ભાગને, તો આપણો વિડીયો જે હોય છે તે કોપીરાઇટ ક્લેમ રહિત થઈ જાય છે। મતલબ તે પછી જે તેમાં કોઈ પણ કમાણી થશે, જે કોઈ ઇન્કમ થશે, તે સામેલો વ્યક્તિ લઈ શકશે નહીં। તો દોસ્તો, આજે હું તમને એ જ શીખવાડવાનો છું કે અમુક પાર્ટ જે હોય છે જે કોપીરાઇટ ક્લેમ હોય છે, કોપીરાઇટ ક્લેમ ધરાવતા હોય છે, તેને તમે કેવી રીતે ડિલીટ કરી શકો છો અને તમારા વિડીયોને સેવ કરી શકો છો। તો દોસ્તો, શરૂ કરીએ આપણો વિડીયો। તે પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લો, તેની બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો, આજે આપણે શીખી જ લઈએ કે કેવી રીતે આપણે કોપીરાઇટ ક્લેમને દૂર કરી શકીએ છીએ। તો દોસ્તો, શરૂ કરીએ આપણો વિડીયો। તો સૌથી પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે। ક્રોમ બ્રાઉઝર ખોલ્યા બાદ તમે દોસ્તો જોઈ શકશો આપણે તેને ડેસ્કટોપ મોડમાં ખોલવાનું છે। તો ક્રોમ બ્રાઉઝર આ રીતે ખુલી જાય તે રીતે તમે જોઈ શકશો। આ જે 3 ડોટ છે તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે। તેના પર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકશો ડેસ્કટોપ સાઇટ, તેના પર આપણે આ રીતે ક્લિક કરી લેવાનું છે। ત્યારબાદ દોસ્તો, તમારે તમારા ચેનલની જે ઈમેલ આઈડી હોય તેનાથી તમારે લોગિન થવાનું રહેશે। તમે જોઈ શકશો અહીંયા જે મારું સર્કલ છે તેના પર આપણે ક્લિક કરીશું એટલે તમારે જે ઈમેલ આઈડી હશે તેનાથી તમારે અહીંયા લોગિન થઈ જવાનું છે। તો લોગિન થયા બાદ તમે જોઈ શકશો આપણે દોસ્તો અહીંયા ટાઈપ કરવાનું છે www.youtube.com। તો હું અહીંયા ટાઈપ કરી લઉં છું youtube.com। ત્યારબાદ આપણે અહીંયાથી ગો કરીશું તો તમે જોઈ શકશો કે આપણી સામે યુટ્યુબનું હોમ પેજ આપણી સામે ખુલી જશે। દોસ્તો, અત્યારે જે આ યુટ્યુબ સ્ટુડિયોનું જે નવું વર્ઝન છે તેના ઉપર હું આજે તમને શીખવાડવાનું છું કે તમે કેવી રીતે કોપીરાઇટ ક્લેમને દૂર કરી શકો છો। આની પહેલાં જે જૂનું વર્ઝન હતું તેમાં દોસ્તો ઘણી માથાકૂટ થતી હતી, કારણ કે તેને ડિલીટ કરવા માટે, સ્ટ્રીમ કરવા માટે તેને સિલેક્ટ કરવું પડતું હતું, ત્યારબાદ તેને કટ કરવું પડતું હતું, ત્યારબાદ આપણે તેને પ્રોસેસિંગ કરવી પડતી હતી। હવે આમાં ફક્ત ક્લિક કરીને જ બધી વસ્તુ થઈ જાય છે। તો આપણી સામે યુટ્યુબનું હોમ પેજ ખુલી રહ્યું છે, આપણે થોડી રાહ જોવાની છે। તમે જોઈ શકશો આપણી સામે યુટ્યુબનું હોમ પેજ ખુલી ગયું છે। ત્યારબાદ દોસ્તો હું તમને થોડું ઝૂમ કરીને બતાવું, તમે જોઈ શકશો, એક જ મિનિટ। તો દોસ્તો, ઝૂમ કર્યા બાદ તમે જોઈ શકશો ખૂણામાં જે આપણું આઇકોન છે આપણી ચેનલનું, તેના પર આપણે ક્લિક કરીશું એટલે તમે જોશો ત્યાં નવા ઓપ્શન ખુલી જશે। તમે જોઈ શકશો તેમાં આપણે અહીંયા ક્લિક કરવાનું છે યોર ચેનલ, તેના પર આપણે ક્લિક કરીશું એટલે આપણી સામે આપણી ચેનલનું પેજ ખુલશે। તો તમે જોઈ શકશો આપણી સામે આપણું ચેનલનું પેજ ખુલી ચૂક્યું છે। તેમાં દોસ્તો તમે જોઈ શકશો અહીંયા જે લખેલું છે કસ્ટમ ચેનલ। તો દોસ્તો આપણે કસ્ટમ ચેનલ ઉપર ક્લિક કરવાનું છે। સૌથી પહેલાં કસ્ટમ ચેનલ ઉપર ક્લિક કરીશું એટલે આપણે આપણી ચેનલમાં આવી જઈશું। તમે જોઈ શકશો આપણી ચેનલ અહીંયા આવી ગઈ છે। ત્યારબાદ દોસ્તો અહીંયા ઉપર તમે જોઈ શકશો અહીંયા લખ્યું છે વિડીયો મેનેજર। તો આપણે દોસ્તો તે વિડીયો મેનેજર ઉપર ક્લિક કરવાનું છે। તેના પર ક્લિક કરશું એટલે આપણી ચેનલમાં આપણે જેટલા કોઈ પણ વિડીયો અપલોડ કર્યા હશે તે બધા જ ત્યાં શો કરશે। તેની અંદર જે વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ હશે, કોપીરાઇટ સ્ટ્રાઇક હશે કે કોઈ પણ વસ્તુ હશે તો તમને ત્યાં બતાવવામાં આવશે। તો દોસ્તો થોડી રાહ જોવી પડશે। તો તમે દોસ્તો જોઈ રહ્યા છો આપણી સામે ખુલી રહ્યું છે।
વિડીયો મેનેજર. થોડી રાહ જોવાની છે દોસ્તો. આ જે નવું વર્ઝન આવ્યું છે તેમાં થોડી વાર લાગે છે. બાકી જે YT સ્ટુડિયોનું જે પહેલાંનું જૂનું વર્ઝન હતું તેમાં ખૂબ જ ઝડપથી પ્રક્રિયા થતી હતી, પણ આમાં થોડી સ્લો થાય છે, પરંતુ વ્યવસ્થિત છે આ પણ એપ્લિકેશન. તો તમે જોઈ શકશો આપણી સામે તેનું પેજ ખુલી રહ્યું છે. તો દોસ્તો પેજ ખોલ્યા બાદ તમે જોઈ શકશો તમારા જેટલા કોઈ પણ વિડીયો તમે અપલોડ કર્યા હશે તે બધા જ અહીંયા આવી જશે. ત્યારબાદ આપણે જે જોવાનું છે કોપીરાઇટ ક્લેમની આપણે જે વાત કરતા હતા તે હું તમને થોડું ઝૂમ કરીને બતાવું. તમે જોઈ શકશો અહીંયા થોડી વાર લાગી છે દોસ્તો, પણ અહીંયા આવશે જરૂર. તમે જોઈ શકશો અહીંયા તો દોસ્તો મારા 3 વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ આવેલો છે. તમે જોઈ શકશો અહીંયા લખ્યું છે કોપીરાઇટ ક્લેમ, કોપીરાઇટ ક્લેમ, કોપીરાઇટ ક્લેમ. તો આપણે તેને કેવી રીતે રિમૂવ કરી શકીએ છીએ? જેમાં કોપીરાઇટ ક્લેમ નહીં હોય તેમાં આ રીતે નોન લખેલું હશે, અને જેમાં કોપીરાઇટ ક્લેમ હશે, કોપીરાઇટ સ્ટ્રાઇક હશે તેની નોંધ અહીંયા આપેલી હોય છે. તો દોસ્તો આપણે તેને રિમૂવ કરવા માટે સિમ્પલ આપણે જે કોપીરાઇટ ક્લેમ લખ્યું છે તેના પર આપણે ક્લિક કરવાનું છે. તેના પર તમે ક્લિક કરશો એટલે લખેલું આવશે સી ડિટેલ્સ. તેના પર આપણે ક્લિક કરી દઈશું. તેના પર ક્લિક કરશો એટલે આપણો જે વિડીયો છે તેની અંદર જે પાર્ટમાં જે જગ્યાએ કોપીરાઇટનો ક્લેમ લાગેલો છે તેની સંપૂર્ણ ડિટેલ અહીંયા આવી જશે. થોડી રાહ જોવી પડશે. તો દોસ્તો તમે જોઈ શકશો આપણી સામે તેનું પેજ ખુલી ગયું છે. જે વિડીયોમાં મારે કોપીરાઇટ ક્લેમ આવ્યો હતો તે તમે દોસ્તો અહીંયા થોડું ઝૂમ કરીને તમને બતાવું. તમે જોઈ શકશો કોપીરાઇટ ક્લેમ મારો સાની પર આવ્યો છે. અહીંયા લખેલું છે આ મારો વિડીયો બીજો છે, પરંતુ દોસ્તો જેમાં કોપીરાઇટનો ક્લેમ લાગ્યો છે તેનું નામ છે માજા મરે ખાટિયા પર. જે વિશાલ બેદર્દી નામનો કોઈક વ્યક્તિ છે જેણે આ મારો ક્લેમ આ વિડીયો પર કર્યો છે. અને દોસ્તો ક્લેમ કર્યો છે તેનો શું કહેવાય ડ્યુરેશન કેટલી છે, તેની સાઇઝ કેટલી છે તે પણ તમે જોઈ શકશો. થોડું હું ઝૂમ આઉટ કરી દઉં છું દોસ્તો. આમાં થોડી પ્રોસેસ થોડી ધીમી થાય છે. દોસ્તો પ્રોસેસ થશે જરૂર. તમે જોઈ શકશો મેં ઝૂમ આઉટ કરી દીધું છે થોડું. તો દોસ્તો હવે આપણે જોવાનું છે કે તે શામાં તેને કોપીરાઇટનો ક્લેમ આપ્યો છે તે આપણે જોઈ લઈએ. દોસ્તો તમે અહીં જોઈ શકશો અહીં લખ્યું છે વિડીયો કોન્ટેન્ટ કેન નોટ બી મોનેટાઇઝડ, મતલબ તમારો આ વિડીયો મોનેટાઇઝ થઈ શકતો નથી. તેમાં નીચે લખ્યું છે એડ રેવન્યુ પેડ ટુ કોપીરાઇટ ઓનર, મતલબ આની અંદરથી તમે જે કંઈ રેવન્યુ કમાશો તે ડાયરેક્ટલી તેનો ઓનર લઈ જશે. હવે દોસ્તો તમે નીચે જોઈશો કોન્ટેન્ટ ફાઉન્ડ ડ્યુરિંગ. તો દોસ્તો મારો જે વિડીયો છે લગભગ 6 મિનિટનો છે, અને તેની અંદર મારે જે કોપીરાઇટ લાગ્યો છે તે 0.13 સેકન્ડથી માંડીને 0.23 સેકન્ડ સુધીનો જ મારામાં આ ક્લેમ લાગ્યો છે. મતલબ જો હું આ આટલો સમયને આની અંદરથી ડિલીટ કરી દઉં છું તો મારો વિડીયો કોપીરાઇટ ક્લેમ રહિત થઈ જશે. તો દોસ્તો આપણે તેને કેવી રીતે ડિલીટ કરી શકીએ છીએ તે તમે ધ્યાનથી જોજો સ્ટેપ બાય સ્ટેપ. તો દોસ્તો સૌથી પહેલાં આપણે જે આ ડ્યુરેશન આપેલી છે 0.13 થી 0.23 તેના પર આપણે આ રીતે ક્લિક કરી લેવાનું છે. તેના પર તમે દોસ્તો ક્લિક કરશો એટલે તમે જોઈ શકશો તે વિડીયો અહીંયા પ્લે થવાનો શરૂ થઈ ગયો છે દોસ્તો બાજુમાં અહીંયા. તો દોસ્તો આપણે તેને ડિલીટ કરવાનો છે. તો તેને ડિલીટ કરવા માટે તમે જોઈ શકશો અહીંયા ઉપર લખેલું છે સિલેક્ટ એક્શન. તો દોસ્તો આપણે જે સિલેક્ટ એક્શન છે તેના પર આપણે ક્લિક કરીશું તો તમે દોસ્તો જોઈ શકશો આપણી સામે તે વિડીયોને આપણે કટ કરી દેવો છે સ્ટ્રીમ આઉટ સ્ટ્રીમ. તો દોસ્તો તેને ત્યાંથી તમે કટ કરી શકો છો, તેને ત્યાં રિપ્લેસ પણ કરી શકો છો. તે જગ્યાએ કોઈ નવો વિડીયો કરતા નવો સોંગ પણ તમે રાખી શકો છો, અથવા તો તે સોંગને મ્યુટ પણ કરી શકો છો. પણ હું તો એવી સલાહ આપીશ કે જે કોઈ વિડીયોમાં આ રીતનો કોપીરાઇટ ક્લેમ હોય અને તે પાર્ટ હોય આવો નાનો એવો, તો તેને ડાયરેક્ટલી ડિલીટ જ કરી દેવો સૌથી સારામાં સારો ઉપાય એ છે. તો દોસ્તો તેને આપણે ટ્રીમ આઉટ સેગમેન્ટ લખેલું છે તેના પર આપણે ક્લિક કરી દઈશું. તેના પર ક્લિક કરશું એટલે દોસ્તો ઓટોમેટિકલી આપણા વિડીયોમાંથી એટલો જે ભાગ હશે કોપીરાઇટ ક્લેમવાળો તે ઓટોમેટિકલી ડિલીટ થઈ જશે અને આપણો વિડીયો પ્રોસેસિંગમાં આવી જશે. તો દોસ્તો તમે જોઈ શકશો. ત્યારબાદ અહીંયા લખેલું છે કન્ટિન્યુ, તેના પર આપણે ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ અહીંયા જે લખેલું છે ટ્રીમ, તો ટ્રીમ ઉપર આપણે ક્લિક કરી દઈશું. તો દોસ્તો ટ્રીમ ઉપર ક્લિક કર્યા બાદ તમે જોઈ શકશો કે આપણા વિડીયોની પ્રોસેસિંગ શરૂ થઈ જશે. તમને હું અહીં દેખાડું દોસ્તો, તમે જોઈ શકશો અહીંયા લખેલું આવી ગયું છે પ્રોસેસિંગ વિડીયો. તો દોસ્તો હવે આપણે લગભગ 5 થી 10 મિનિટ રાહ જોવાની છે. ત્યારબાદ આપણે ત્યાંથી બેક આવી જવાનું છે. ત્યાં સુધી રાહ જોવાની રહેશે. 5-10 મિનિટ રાહ જોયા બાદ તમે જોઈ શકશો અહીંયા ખૂણામાં ઉપર અહીંયા જે ચોકડીનું નિશાન છે તેના પર ક્લિક કરીને તમારે ત્યાંથી બહાર આવી જવાનું છે 5-10 મિનિટ રાહ જોયા પછી. તો દોસ્તો તે પછી જ આપણો જે વિડીયો છે તેનામાંથી કોપીરાઇટ ક્લેમનો ભાગ ડિલીટ થઈ જશે અને ઓટોમેટિકલી પ્રોસેસિંગ થઈને આપણો વિડીયો ઓટોમેટિકલી અવેલેબલ વોચ માટે થઈ જશે. તો દોસ્તો થોડી રાહ જોઈ લઈએ. તો દોસ્તો 5-10 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે જે કેન્સલનું નિશાન છે તેના પર આપણે ક્લિક મારીશું અને ત્યાંથી આપણે બહાર આવી જઈશું.
દોસ્તો હવે આપણે અહીંયાથી બહાર આવી ગયા છીએ, તમે જોઈ શકશો. થોડી રાહ જોવાની છે આપણો વિડીયો ફરીથી અપલોડ થાય ત્યાં સુધીની. તો દોસ્તો તમે જોઈ રહ્યા છો આપણામાં અપલોડિંગ ચાલુ છે, થોડી રાહ જોવાની છે આપણે. તો દોસ્તો તમે જોઈ શકશો ફાઇનલી આપણો કોપીરાઇટ ક્લેમ દૂર થઈ ગયો છે અને અહીંયા લખેલું આવી ગયું છે નોન, મતલબ આપણો કોપીરાઇટ ક્લેમ ત્યાંથી જતો રહ્યો છે. હજી મારા બાકીના બીજા 3 વિડીયો છે જેની અંદર પણ મારો કોપીરાઇટ ક્લેમ આવેલો છે, તો તેને પણ હું આ રીતે રિમૂવ કરીશ. તો દોસ્તો તમે પણ આ રીતે તમારા કોઈપણ વિડીયોમાં જો કોપીરાઇટ ક્લેમ આવ્યો હોય તો તેને તમે રિમૂવ કરી શકો છો. એક વસ્તુ બીજી, જો કોપીરાઇટ સ્ટ્રાઇક આવશે તો તમે તેને રિમૂવ નહીં કરી શકો 3 મહિના સુધી, પરંતુ જો કોપીરાઇટ ક્લેમ હશે તો તેને આ રીતે તમે રિમૂવ કરી શકો છો અને તમારા વિડીયોને સેવ કરી શકો છો. તો દોસ્તો કેવો લાગ્યો મારો વિડીયો, અને જો મારી ઇન્ફોર્મેશન તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં જણાવજો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય બાય, સી યુ, ટાટા.